એ પણ ઝૂકી એ સલામ મેલો ભરકે ભરીએ અરે હું કોણ? રામ આહિરનો દીકરો, મારું નામ છે દેવરો. હરમેશને માટે શેતન નદીની કાંઠે મારી ગાયો ભીમો ચારવા આવું છું, પણ કાયમના માટે મારી આલણ વેલી આવે છે. હજી સુધી આલણ આવી નથી. સામા બદલા નીચે મારી મીઠી મજૂરી બેસી બગાડું. હમણાં આલણ આવશે. કાંઠે મારી ગાયનું ભેહું ચારવા આવું છું, પણ કોઈ દિવસ દેવરાની મસ્કરી કરતી નથી. તો હાલ આજ દેવરાની મસ્કરી કરું, જો એને ખોટું લાગે છે કે નહીં. દેવરો કેવી મીઠી મધુરી વાહણી વગાડે છે, દેવરાની મસ્કરી કરું. કાયમના માટે તમે શેતન નદીને કાંઠે આવો છો, કોઈ દિવસ આવી રીતે મીઠી મધુરી મસ્કરી કરતા નથી, અને આજે તમે મસ્કરી કરી એનું કારણ? દેવરા કોઈ દિવસ નહીં, અને આજ મેં તારી નાની મસ્કરી કરી. હા, તો તને ખોટું લાગ્યું? ખોટું લાગ્યું, બહુ ખોટું લાગ્યું. એ તો લે આ તારી વાહલી પાછી, અને હું તો આ હાલી. એ આલણ આમ રિહાવાનો કે આલણ, જો આતા અર્જુનને ખબર પડશે ને તો આપણા વાહા કાબરા કરી નાખશે. હા દેવરા, કોણ કાયમના માટે આપણે શેતન નદીને કાંઠે આવી છીએ, કઈ રમત રમી છીએ? દેવરા કામને માટે આ શેતન નદીને કાંઠે આપણે પકડવદાની રમત રમી છીએ. એમાં તો તારી હાર થાય છે. અરે મારી હાર શા માટે થાય તને ખબર? શા માટે? તારું મન રાજી રહે ને આલણ, એટલા માટે. નકર તારા જેવી હાથ આલણ આવે ને, આ દેવરો આયર હારે નહીં હો. દેવરા તો આજ આપણે શરતથી રમત રમી, શરત? અને શરતમાં હું કહું, હવે આલણ શરતમાં તું કે નહીં? જો હું હારી જાઉં તો મારી ભેં હું તારે ચારવાની, અને જો તું હારી જા તો તારી ભેં હું ચારું. ભલે આલણ, તમારી શરત મને મંજૂર છે. મંજૂર છે, પણ રમત રમતા પહેલા પેલા તમારી આંખડીમાં મને કઈક અનેરા જાદુ દેખાય છે. મારી આંખડીમાં કેવા જાદુ? કેવા જાદુ? અરે આખડી રે તારિયા, એ હવે જાદુ રે એ આલો ને આલણ આપણે મારી વાત તારી વાહણી કેવી આજવા લોડી રે તારિયા, એ પ્રેમે ભરી હાલો રે દેવરા નાચરા, હાલો રે દેવરા નાચરા નાચરા.
પાટણ. હા દેવરા. અને હું એક ગરીબ રામ આહિરનો દીકરો. એ તું છે ધનવાન કેરી આલી તારી રે. તું છે ગરીબ આહીરનો દીકરો. તું છે ગરીબ આહીરનો દીકરો. યા રાજરામી રે અમને આ ફેરા રામીએ. હાલો ને દેવરા આપણે રાજરામીએ. હાલો ને દેવરા આપણે રાજરામીએ. દેવરા, હા શરત તો તને યાદ છે? મને યાદ છે, તને યાદ છે ને? જોજે જોજે ફરી નો જતી. અરે તું ફરી જા અરે કાયમ તું ફરી જા. ફોનો કરું આજ ફરીને તો તારો વારો છે. હાલ હાલ. એ તો સાચી લે સેતુ નદીને કાંઠે કોણ કે મારી બેન સોહન કાયમના માટે મારો ભાગ લઈને આવે છે. હજી સુધી બેન સોહન આવી નથી. સામા વડલા નીચે આરામ કરો, મારી બેન આવતી. એ આ સેતુને કાંઠે આવડલો. એ આ સેતુને કાંઠે આવડલો. અને ઘેરી ઘેરી આવડલા. એ ફોન એ મારો ભાઈ. કેવા ગોઠણ ગોઠણ ખડમાં મારો ભાઈ ગાયો ભેંસો ચારે છે, પણ મારા ભાઈને ખબર નથી કે બેન સોન આવી છે. ભાઈ, અરે બેન સોન. હા ભાઈ. બેન કાયમના માટે વેલી આવે છે ને આજે કેમ આવતા વાર લાગી? ભાઈ, આપણી બેન રૂપા નાની છે, બેન રૂપા નાની. આપણા માં વૃદ્ધ થયા છે, એટલે ભાઈ મોડું થયું. ઘરના કામ માંથી કઈ થાય નહીં. હા ભાઈ. એટલા માટે કામ કરવા રે એટલે વાર લાગે એમ. હા. અરે બેન, પણ આજે ભાતમાં શું લાવી? ભાઈ, તારા માટે ભાતમાં બકરી ભેંસુના દૂધ, બાજરાનો રોટલો, ડુંગળીનો દડો. ભાઈ, અને બેન હમણાં આપણે ભાઈ બેન હારે જમી લેવી. પણ બેન તું એમ કહેતી કે ભાઈ મારે તારા માટે સરસ મજાનો લગ્ન ગીત ગાવું છે. તો બેન મને તારા કોકિલા કંઠે તારા સ્વર મધુરે મને એક લગ્ન ગીત સંભળાય. ભલે ભાઈ. હે મારા વીરાની જાન જોડી સાસુ રે ઓલા, ઓલા, ઓલા સીમાડે ગોરા, રે ઓલા, એ તારા વીરાની જાન જોડી સાસુ રે ઓલા, ઓલા સીમાડે ગોરા, રે ઓલા.
એટલે આપણી નાતના પટેલ હા કોણ કે હરસુરા હતા અને એની દીકરી હાલોને કાયમના માટે શેતલ નદીની કાંઠે ગાયો ભેહો ચારવા આવે છે અને હમણાં આવશે. એને ભાઈ નથી એને ભાઈ નથી તો એટલા માટે ઈ આવે છે. ભલે ભાઈ હમણાં આવશે. નદીને કાંઠે આવું પણ કાયમના માટે દેવરો એકલો હોય. આ જેની હારે આ બાઈ કોણ છે? પાછો વાતું કરીને રે. દેવરાને પૂછું કે આ બાઈ કોણ છે? એ દેવરા એ અલણ કાયમના માટે આવે છે. કોઈ દિવસ આવી રીતે સણકા ભણકા કરતી નથી ને આજે તું હું કામ સણકા ભણકા કરે? જગો એટલે કામને માટે હું શેતલ નદીને કાંઠે આવું હા રોજ તું એકલો હોય અને આ તારી અરે બાઈ કોણ છે? આ બાઈ કોણ છે? કોણ છે? અરે અલણ એ તો મારા વાલા છે. લે એટલે આ તારા વાલા છે? હા અલણ એટલે બહુ વાલા. બહુ એટલે બહુ વાલા. મારી કરતાય તને વાલા? તારી કરતા વાલા જોઈ મને. લે બોલ મારી કરતાય વાલા? તારી કરતા વાલા. એ તો તારા વાલાને રાઈટ તારી પાસે અને હું તો હાલ અલણ તું પછી રેહાતા તને બહુ આવડે. હાલતા રેહાઈ જા તું. તારો વાંધો મને હા પડે છે. તું હાલતા રેહાઈ જા. મારા વાલા એટલે મારા બેન સોન છે. યો તારા બેન સોન છે? હા તો ભલે તો આપણે કઈ વાંધો નથી. કાયમના માટે મારું ભાગ લઈને બેન હા ભાઈ બેન સોન હા હવે તમે ઘરે જાઓ. ઘરના કામ બધા બાકી હોય એટલે ઘરે જાઓ હો. ભાઈ હા તું કેતો તે આવડી આ આલણ એ આવડી આ પોતે આવડે. પણ આવડી મોટી ઢાંઢા જેવી એવું ન કહેવાય. મોટા ઘરની દીકરી છે એને એવું ન કહેવાય બેન. પણ ભાઈ એની આંખી તો જો ડુંગળી જેવા ડુંગળી જેવા ડોળા છે. ડોળા. એવું ન કહેવાય. એનો ખોટું લાગી જાય. ભાઈ હું ઘરે નહીં જાઉં. કેમ? નહીં જાઉં ભાઈ. પણ તું જે મંગાવી ને એ તારા માટે હું લેતો આવીશ. બોલ તારે હું જોતું છે? મારા માટે ચૂંદડી લાવી દઈશ. પણ કેવી સુંદરી લાવું? મોરલા એ મનની પીળી કુમારી નવી લે મારા ભઈલા. એ તને પીળી કુમારી લાવી દે મારી શેરડી. મને ડોળો ચંદનની કુમારી નવી લે મારા ભઈલા. એ તને સુરત શેરડી કુમારી લાવી દે મારી શેરડી. ચૂંદડી ઓટું ચાલુ ચાલુ એ મને કેજો મૂર્તિ મારી નવી લે મારા ભઈલા. એ તને કેવો પૂરની બાંધણી લાવી દે મારી શેરડી. બેન હા ભાઈ હવે તું જાઓ સરસ મજાની રસોઈ બનાવી રાખજે. હમણાં હું ગાયું લઈને આવું છું. હો? ઘરે નહીં જાઉં ભાઈ. કેમ? નહીં જાઉં. પણ સુંદરી લેતો આવું તોય નહીં જા. નહીં જાઉં. પણ તને વાંધો હું છે? તને કાંઈ તકલીફ પડી બેન? ભાઈ. હાલને કાંઈ કીધું? હવે મને ખબર પડી શું ખબર પડી? કે તારે અને આ બેટી આલનને બેને આ એવું ન કહેવાય બેન. દેવરા આ તારી બેન સોન એને તો બહુ મોઢે ચડાવી. હા હાલણ. પણ આ શેતલ નદીને કાંઠે મને એક વાતનો બહુ દુઃખ થાય છે હાલણ. કઈ વાતનું દેવરા? એ જ વાતનું કે કાલ સવારે મારી બેન સોનને રૂપા
બંને સાસરે વૈદા હે પછી આ સેતન નદીને કાંઠે મારું ભાત લઈને કોણ આવશે હાલન દેવરા કાલે હવારે તારી બેન સોને ને રૂપા પરણીને સાસરે વઈ જાય પછી તારું ભાત આ તારી આનંદ આવશે હા હાલન હા દારૂની ગાંડા પીવા બહુ સહેલ છે પણ એના લહેરા લેવા બહુ મુશ્કેલ દેવરા આજે સેતલ નદીને કાંઠે હું તને કોલ આપું છું કે તરના ધરે છે નકલી સિંહણ કોઈ તરતી નથી અરે ફરતી ફરે વેશ્યા આ સુરઠિયાની બોલી ફરતી નથી અમે દેખો તો આપ છે જગતના પુરુષ તારી સિવાય મારે ભાઈ તેમજ બાપ છે હા હાલન હા સેતન નદીને કાંઠે તમે દેવરા આહિરને કોલ આપો છો તો આજે આ દેવરો આહિર પણ તમને કોલ આપે છે કે સામે નિરકતા તમારા બે નેણ છે હાલન તમારી સિવાય આ જગતની તમામ સ્ત્રી મારે માં તેમજ બેન છે દેવરા કોલ દીધો છે તો કોલને જરૂર નિભાવજો ભલે હાલન તમે કોલ દીધા મે લે સુની ભાવી રે લે સુની ભાવી કોલ દીધા લે સુની ભાવી રે લે સુની ભાવી તમે કોલ દીધા મે લે સુની ભાવી રે લે સુની ભાવી
આવી અમે બોલતી જાણે બેની વાત દેવરા આ બધી તો એક દરડાની વાત કહેવાય હા ઉસ્તાદ અને દરડાની વાત ક્યારે ખાય દરડાની વાત યાર તને નથી ખબર હે આલમ તને નથી ખબર મને નથી ખબર એ તો ઉસ્તાદને ખબર એ દરડાની વાત ના કહેવાય કોઈને એ આમાં કોઈને અંતરની વાત કહેવાય એ દરડાની વાત ના કહેવાય કોઈને અંતરની વાત ના કહેવાય કાલે સેતલ નદીને કાંઠે તો વેલો આવજે ભલે આગળ આવજે એ આવજે ગાય બોલી તારે